जी सिक्स न्यूज चैनल में तमाम दर्शक मित्रों हार्दिक स्वागत है। हूँ छू फरहान वोरा। आओ आगे बढ़िए आज की नवी हेडलाइंस तरफ। श्रीलंका की खराब परिस्थिति में भारते पड़ोसी देश तरीके की फरज निभावी तेने मदद मोकली है। आंतरराष्ट्रीय बजार में यूरिया की अछत अहवाल वच्चे भारते लाइन ऑफ क्रेडिट हेठ 44,000 क्विंटल यूरिया खातर श्रीलंका ने मोकलू है, जो कोलंबो पहुंची गयु। यूरिया त्या सरकार ने सौंपा आयु। भारत द्वारा श्रीलंका में आवेला यूरिया वर्तमान और आगामी पाकनी सीजन में खेती कर मदद करते, तेनाथी उत्पादन पण वधशे, जे देश ने खराब तबक्का में बहार आवा मदद करते। जो खेडूत सारी रीते खेती कर सकते तो उपज वधु मळशे। यूपीए ना राष्ट्रपति पद ना उम्मीदवार जसवंत सिन्हाए सोमवार जयपुर में राष्ट्रपति रामनाथ कोविंद ने मौन राष्ट्रपति कहा। छेल्ला 5 वर्ष में घणा मुद्दाओं पर तेमना मौन पर गंभीर सवालों उठाव्या। कांग्रेस ना धारासभ्यों साथे नी बैठक दरमियान सिन्हाए कहूं कि छेल्ला 5 वर्ष में राष्ट्रपति भवन माटे एक मौन तबक्को आव्यो छे अने देश की जनता ने मौन राष्ट्रपति जोया छे। साथे सीएम अशोक गहलोत ने राजकीय कुशलता वखाण करता तेमणे कहूं कि राष्ट्रपति चूंटनी में गहलोत साहेब फरी एक वार पोतानो जादू बतावी शके छे। यशवंत सिन्हाए कहूं कि देश की वर्तमान परिस्थिति ने जोता एवं राष्ट्रपति की जरूर है, जे सरकार ने मनमानी करता रोकी सके। राष्ट्रीय जनता दल सुप्रीमो और बिहार पूर्व मुख्यमंत्री लालू प्रसाद की तबियत में सतत सुधारो थी रो। दिल्ली एम्स हॉस्पिटल में सारवार लई रहे लालू प्रसाद यादव ने सोमवार क्रिटिकल केर यूनिट में जनरल रूम में खसेड़वामां आव्या छे। आ दरमियान लालू मोटा पुत्र तेज प्रतापे दिल्ली एम्स पर आरोप लगाव्यो छे कि तेओ तेमने श्रीमद भगवद गीता पाठ सांभळवाथी रोके छे। साथे कह्युं कि आ पाप करनार ने आ जन्म में महापापनी किंमत चूकवी पड़शे। भारतीय जनता पार्टी माटे गुजरात मॉडल स्टेट रह्युं छे। गुजरात में ज भाजपनो जन्म थयो एटले भाजप माटे कायम गुजरात राज्य लेबोरेटरी बनी रह्युं छे। 1990 में भाजपना वरिष्ठ नेता लालकृष्ण अडवाणीए सोमनाथ थी अयोध्या सुधीनी यात्रा काढ़ी हती। त्यारथी ज गुजरात में केसरिया हिंदुत्वनी शुरुआत थई छे। 1995 में गुजरात में भाजप संपूर्ण बहुमती साथे सत्ता में आव्या त्यारे केशुभाई पटेल मुख्यमंत्री बन्या। ए वखत थी गुजरात में सतत भाजपनु एक हठ्ठू शासन छे। भाजपे जे प्रयोग राजनीति में कर्या ए गुजरात में कर्या। हवे नवी राष्ट्रीय शिक्षण नीति में पण भाजपे हिंदुत्व पर भार आप्यो छे अने शिक्षण में हिंदुत्वना प्रयोग पण भाजपे गुजरात थी शुरू कर्या छे। केन्द्र सरकारे नवी राष्ट्रीय शिक्षण नीति घड़ी छे। नवी राष्ट्रीय शिक्षण नीति में एक मुद्दो अध्यात्मना कोर्सनो पण छे। एमां हिंदुत्वनो कोर्स शुरू करवानी योजना छे। GTU એટલે ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી અને વડોદરાની MS યુનિવર્સિટીમાં હિન્દુત્વના કોર્સની જાહેરાત કરી દેવાઈ છે। ગુજરાતના શિક્ષણમંત્રી જીતુભાઈ વાઘાણીએ ગુજરાતની શાળાઓમાં ધોરણ 6 થી 12માં શ્રીમદ ભગવદ્ ગીતાનો કોર્સ દાખલ કરવાની જાહેરાત ગયા મહિને જ કરી। શાળા પ્રવેશોત્સવ દરમિયાન ગુજરાતની શાળાના વિદ્યાર્થીઓને શ્રીમદ ભગવદ્ ગીતાના પુસ્તકો ભેટમાં અપાયા અને સરકારી સૂત્રોના જણાવ્યા મુજબ ગીતાના 25 કરોડ પુસ્તકો છાપવામાં આવ્યા છે। એટલે ગુજરાતમાં ભાજપે પોતાના હિન્દુત્વના પ્રયોગ કર્યા અને એનો અમલ દેશભરમાં કર્યો છે। હવે નવી શિક્ષણ નીતિનો અમલ પણ ગુજરાતથી થઈ રહ્યો છે। ગીતાનો અભ્યાસક્રમ અને હિન્દુત્વના કોર્સની શરૂઆત થઈ ચૂકી છે। ગુજરાતમાં સફળતા મળ્યા પછી એનો રાષ્ટ્રીય સ્તરે અમલ થશે। ભાજપ માટે ગુજરાતના રાજકારણના હિન્દુત્વની પ્રયોગશાળા પછી હવે શિક્ષણમાં પણ હિન્દુત્વની લેબોરેટરી બનશે। ગુજરાતમાં પડી રહેલા ભારે વરસાદના કારણે જાનમાલને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે। નદીઓમાં ભારે પૂર આવવાના કારણે મોટી સંખ્યામાં પશુઓ તણાઈ જવાની સાથે માણસો તણાઈ જવાના પણ કિસ્સા બન્યા છે। આકાશી આફતના કારણે ઘણા લોકોને જિંદગી ગુમાવવાનો વારો આવ્યો છે। રવિવારે પાણી ભરેલા રસ્તો ઓળંગતા 6 લોકોના મોત થયા છે, જ્યારે અત્યાર સુધીમાં સૌથી વધુ 33 માણસના મોત વીજળી પડવાથી થયા છે। અત્યાર સુધી રાજ્યમાં કુલ 69 માણસના મોત થયા છે। આ જાણકારી મહેસૂલ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદીએ આપી હતી। તેમણે ઉમેર્યું છે કે રાજ્યમાં 1 જૂનથી 31 જુલાઈ સુધી માછીમારી પર પ્રતિબંધ હોય છે, તેમ છતાં માછીમારો ફિશિંગ પ્રવૃત્તિ માટે દરિયામાં જતા હોવાનું ધ્યાન આવે છે। જોકે સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા માછીમારોને એલર્ટ આપી દરિયો ખેડવા ગયેલા માછીમારોને પરત લાવવાની કામગીરી અગાઉથી જ કરી દેવાઈ છે, પણ ભારે વરસાદની આગાહીના પરિણામે દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે। એટલું જ નહીં, વરસાદનું જોર ઘટતા તંત્ર દ્વારા સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવશે। ગુજરાતમાં વરસાદના પગલે સમગ્ર રાજ્ય પાણીમાં તરબોળ થઈ ગયું છે। ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે। રસ્તા ઉપરથી પાણી ફરી વળ્યા છે તો ક્યાંક લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે। હજુ આ સ્થળોથી પાણી માંડ ઓસરવાનું શરૂ કર્યું છે ત્યાં ફરી હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે। હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે કચ્છ અને મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે। સૌરાષ્ટ્ર સહિત કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે।
ગુજરાતમાં 5 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે। દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે। નર્મદા, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરતમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે, તો અમદાવાદમાં પણ ભારે વરસાદ પડવાની આશંકા છે। રાજ્યમાં 15 જુલાઈ પછી વરસાદની આશંકા રાહત મળી શકે છે। હવામાન વિભાગે માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપી છે। રાજ્ય સરકારે ભારે વરસાદની આગાહીના પગલે NDRF, SDRF અને સ્થાનિક તંત્રને સાવચેત રહેવા તાકીદ કરી છે, તો વધુ વરસાદ પડે ત્યારે નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને ત્વરિત સલામત સ્થળે ખસેડવાનો આદેશ કરાયો છે। કચ્છમાં ગઈકાલે વહેલી સવારથી જ મેઘરાજાને તોફાની બેટિંગ કરી હતી। ભુજ, અંજાર, ગાંધીધામ પંથકમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો। ભારે વરસાદના પગલે વિવિધ વિસ્તારોમાં મુખ્ય બજારોમાં પાણી ભરાઈ ગયા હતા। ભીચણસમાં પાણીમાં ભુજવાસીઓ અટવાઈ ગયા હતા, તો બીજી તરફ ભુજની GK જનરલ હોસ્પિટલમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જે પછી હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો। અત્યારે બસ આટલું જ। આવતીકાલે ફરી મળીશું નવી માહિતી સાથે। જોવાનું ભૂલશો નહીં G6 ન્યૂઝ।